હંસાબેન ભરતભાઈ ફરમા ફાયર થઈ જાય સારી વાત બધાને હેપી ન્યુ યર હેપી ન્યુ યર બોલો શંકર ભગવાન હર હર મહાદેવ હાય મિત્રો જય ગેલમાં હર હર મહાદેવ સ્વાગત છે આ બધાનું મારા બ્લોગમાં અને કાલનો પ્રોગ્રામ કાલનો પ્રોગ્રામ હતો મુંબઈ અને અત્યારે હું પહોંચ્યો છું મુંબઈથી સુરત મસ્ત પ્રોગ્રામ હતો મુંબઈનો બહુ મજા આવી મારા ભાઈ હતા અને બધા અમે મળીને ખૂબ આનંદ કર્યો અત્યારે મુંબઈથી રિટર્ન થતો હતો અને મારા મિત્ર એટલે કે જીતુભાઈ ખૂબ સરસ મજાનો સુરતમાં કાર મેળો શિવ કાર મેળો એમ અત્યારે આજ ઓપનિંગ કરી રહ્યા છે એટલે હું તો માતાજીને દિલથી પ્રાર્થના કરું કે ખૂબ મસ્ત ચાલે કાર મેળો અને આપને કોંગ્રેચ્યુલેશન્સ બરાબર અને સુરતમાં કોઈ પણ બ્રાન્ડની આપને કાર જોતી હોય તો અહીંયાથી મારા મિત્ર છે જીતુભાઈ પાસેથી મળી જશે તો આપણે ચૂકથી એમની મુલાકાત લેજો અને આ બ્લોગમાં મારી સાથે બન્યા રહેજો આજનો સુરતનો પ્રોગ્રામ પણ જોરદાર છે કાગોળ મારા ખ્યાલથી આ કાગોળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જ આખો કાગોળનો ડાયરો છે મને બહુ ખબર નથી ખ્યાલ નથી પણ ખોડધામ સમિતિ દ્વારા કંઈક યોજાયેલો ડાયરો છે ખૂબ મજા આવવાની છે અલ્પાબેન પટેલ છે આજના પ્રોગ્રામમાં અને હું અહીંથી જઈશ હોટલથી ફ્રેશ થઈને પછી મસ્ત પ્રોગ્રામમાં જવાનું છું તો આ બ્લોગ જોવાનું એન્ડ સુધી ભૂલતા નહીં ચાલો અત્યારે હું જાઉં છું હોટેલ પર આરામ કરવા માટે અને કાર મેળો તમે જેમ કીધું કે આજે એનું ઓપનિંગ છે કાર મેળાનું તમને એમનો ફોન આવ્યો હતો કે સુરતમાં હોય તો તમે અહીંયા આવો એટલે હું ત્યાં ગયો હતો જીતુભાઈ મારા મિત્ર છે એમને ત્યાંથી કાર મેળાની મુલાકાત લઈ અને હવે અમે જઈએ છીએ હોટલ પર સુવા માટે હાય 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 અને ભાઈ સીટ બેલ્ટ અત્યારે એટલે ભાઈ તો ફૂલ થાકી ગયો છું એટલે માફ કરજો અને અહીંયા બાજુમાં જવું છે એટલે તમે મારી ચિંતા કરો છો એ મને ગમે છે સીટ બેલ્ટનું તમે મને હું છે કોમેન્ટમાં સજેસ્ટ કરો છો પણ અત્યારે મારી બાજુમાં છે એક કિલોમીટર છે એટલે સીટ બેલ્ટ નથી પહેરતો બાકી હું મુંબઈ એટલે 500 રૂપિયા મેં ફાઇન ભરી ને એટલે મેં ત્યારે તો અહીંયા સીટ બેલ્ટ કમ્પલસરી હતું ચારે ચારને પહેરવાનો હતો એમાં મેં પહેરો હતો જયરાજભાઈ પહેરો હતો ઓલા ભાઈ બેઠા હતા ને એ નહોતો પહેરો બે એટલે 500 રૂપિયા દીધા મુંબઈ એટલે તમે બોર્ડર ક્રોસ કરો તો ધ્યાન રાખજો તમે સીટ બેલ્ટ નાખી લેજો જેટલા બેઠા હોય બધાને સીટ બેલ્ટ નાખવા મારી નમ્ર વિનંતી છે બધા ડોક્યુમેન્ટ કમ્પ્લેન હોય તો એ લોકો સીટ બેલ્ટનો વાંક કાઢે છે લીધા વગર તમને નહીં મૂકે એટલે મને એટલું તમને બસ બીજું કાંઈ નથી કહેતો જો તમારે દેવા હોય તો સીટ બેલ્ટ ના નાખતા અમે તો 500 થી પતાવ્યું હતું તમારી રીતે જોઈ લેજો તો મિત્રો અત્યારે હું આવી ગયો છું આશીર્વાદ હોટલમાં મારા મિત્ર વિવેકભાઈ તો વિવેકભાઈ શું ચાલે છે બસ શાંતિ છે શાંતિ તમે હાલમાં ક્યાં ચાલ્યા ગયા હતા મુંબઈ ઓ એટલે આવ્યો હું ગયો હતો કાર જોવા માટે જીતુભાઈ કાર મળે તો નવી કાર લેવાના ના ના નવી કાર હવે તમારા જે ઓળખાય નહીં ભાઈ લઈ નાખવાના શું છે ના ના તો મિત્રો મસ્ત આરામ થઈ ગયો છે આશીર્વાદ હોટલમાં આવીને મસ્ત આરામ કર્યો આપણે જોયું પછી આવીને હું તમને બતાવી ના રૂમમાં ફૂલ નિંદર આવતી હતી ને તો યાદ જ ના રહ્યું કે બ્લોગિંગમાં હું છે બતાવવાનો છે અંદર રૂમમાં આવી ગયો એવું કંઈ બતાવી ના આપ્યો એટલે પછી આવીને હોઈ ગયો તો ના આજે કિચનમાં પૂછું મારો બેગ અને આવેલા ભાઈએ કાલ મને ગીટ આપ્યું છે ખબર નથી પણ હવે વિચારું છું ફ્રેશ થઈને જોવામાં શું હશે મારે ક્યાંથી ટી શર્ટ કેવું કંઈક લાગે છે જો ટી શર્ટ કેવું કંઈક હોય તો પછી આજે જ આનું ઉદ્ઘાટન કરીએ અને જોઈએ હાલો હું ફ્રેશ થઈ જાઉં પછી આને ખોલીએ આપણે શું છે આમાં તો હું ફ્રેશ થવા જાઉં છું અત્યારે ચાલો પણ 5-6 વાગે કોકો શેક પીવાનું આ દુકાને પણ એક કાજુ વાળું કોકો શેક એક નંબર મળે છે તો મેં ભાઈને કીધું ભાઈ તમારે કોકો શેક પીવું તો ભાઈ પણ કીધું કે હા લેતા આવું તો અત્યારે હું ભાઈ માટે કોકો શેક લેવા માટે આવ્યો છું દેખાડી તમને અત્યારે કોકો શેક લઈ લીધું છે પણ અમે જાશું ભાઈ પાસે
છો કે થઈ ગયો છો રેડી. અહીંયા જો જયરાજભાઈ રેડી થઈ ગયા, અમારે વિશાલ બાપુ મસ્ત વ્યવસ્થિત કમ્પ્લીટ થઈ ગયા છે, બધા થઈ ગયા રેડી. અરે આ જો, અને આવલા ભાઈએ ગિફ્ટ આપ્યું હતું, એ ગિફ્ટ ખોલી આપ્યા ભાઈએ. કેવડો લોકો પ્રેમ આપે છે મને, એ એમ શું છે, ક્યારેક ક્યારેક બેઠો ને એટલો વિચાર આવે. ઓ હોય મસ્ત, મને ગમતો કલર છો, કોમેન્ટમાં કહેજો કેવું ટી શર્ટ છે અને કેવો કલર છે. હવે આની ઉપર આપણે જેકેટ પહેરવાનું છે ને, આ હારું લાગે જેકેટ ઉપર ટી શર્ટ, જેકેટનો કલર મેચ થઈ જાય એવું છે. હા ઓકે, વાંધો નહીં, તો આપણે બીજા પ્રોગ્રામમાં પહેરશું. શું કરશું નેક્સ્ટ, આપ કોમેન્ટમાં કહેજો મસ્ત ટી શર્ટ આપ્યું છે, એક નંબર. મને કેમ આપને કેવું લાગ્યું મને કોમેન્ટમાં જણાવજો. અને જો હું છે ને હમણાં થોડું જેકેટ પહેરવાનો છું, અને કંઈક કિચુ બાપુ કંઈક લઈ આવ્યા છે મારા માટે, એવી વાત હતી. એક મિનિટ હું જોઈ લઈએ, આપણે કિચુ બાપુ હું લઈ આવ્યા છે, કિચુ બાબુ કઈક લઈ આવ્યા છે, આપણે જોઈએ શું છે. આ તમે ખાલી પીવું એટલે બાર બાર યાદ કરો, પીવું એટલે બાર બાર યાદ કરે, બાર બાર યાદ છે. હું જોવા તો દો મને, કોકો ઓરિયો શેક, એટલે કોકો ઓરિયો શેક નથી, ખાલી કોલ્ડ કોકો. હા કોલ્ડ કોકો છે, અને મસ્ત હવે જોઈએ કેવું છે. આ જોજી, કાજુ બદામ વાળું છે, મસ્ત. સોરી ખાલી કાજુ છે, બદામ નથી કા. હા નાના નાના છોટા છોટા પીસ્ટ આવે છે કાજુના, મસ્ત છે. હું બપોરે જમીને અમે હુઈ ગયા હતા, જમવાનું બ્લોગમાં, જમવાનું શૂટિંગ નથી બ્લોગમાં, અને હુવાનું એ કહેવાનું ના રહે, બે રહી ગયું. હવે ખાલી આ તો કહી દઉં કે આ હું છે કિચુ બાપુ લઈ આવ્યા છે, અને હું નાવા ગયો તો મારા માટે સરપ્રાઈઝ થઈ ગયા એના જેવું છે. હવે આ નિરાતે પી લઉં, અને પછી બસ પીને હું અહીંથી નીકળવાનો છું પ્રોગ્રામ માટે. અને વાગી ગયા કેટલા જોવા તો દઉં, ઓહો 9:08 ની વાર છે હવે, એટલે બસ જો અહીંયાથી નીકળીએ છીએ, અને 9:30 ત્યાં પહોંચવાનું છે. જમવાની બહુ ઈચ્છા નથી, અહીંયા શ્રી કૃષ્ણ હરેકૃષ્ણમાંથી, સોરી હરેકૃષ્ણમાંથી મસ્ત જમવાનું આવ્યું હતું અમારા માટે. એક નંબર સ્વામી રોટલી અને બધું એક નંબર હતું, ખાધું મસ્ત, જમી અને પછી હુઈ ગયા મસ્ત. અત્યારે આ કોકો શેક પી લઈએ એટલે થોડી વાર માટે આવશે, જાવાડાને કંઈક નાસ્તો તો હોય જ ને. હા કિચુ બાબુ એના માટે લઈ આવ્યા, બીજું એક વાર તો કિચુ બાબુ પી ને આવ્યા, આ બીજી વાર તમે પીધું હતું ને બાપુએ. હે અમે પીધું, આ જેકેટ જોઈ છે, જેકેટ લઈને બેઠા છે ને, એ જેકેટ પહેરવાનું છે આને માથે મારે, બરાબર. આમ કરો, આખો ફેરવો, વાહ વાહ. હાલો ધીરજભાઈ નિંદર થઈ, વ્યવસ્થિત થઈ ગઈ, મને એમ લાગે તબિયત બગડી ગઈ, લાગે દવા દેવી પડશે તમને. દવા પી લીધી અત્યારે, પી લીધી ને, તો વાંધો નહીં. કારણ કે ભાઈ એવું છે ને, કારણ કે મને મીઠું ખાવાનું બહુ ગમે છે, મીઠું ખાવાનું બહુ ગમે છે. અરે મને આ છે ને અત્યારે આમ થોડુંક મારે કેળા ખાવા પડશે, આ થોડુંક જ પી શકીશ, તારે પીવું જ પડશે. એ સોંગ તમારો ભાઈ બેઠો હતો અહીંયા, તમે હુકમ કરો એટલે હાજર સોંગ એમ ને, તમારા ચાર પાંચ જોયા છે. વાહ વાહ, જોયું બાપુ, આવા ચાર પાંચ હોયા જાય, એટલે કિચુ બાપુને ચોકલેટથી હું આગો રાખું છું. એને અને હું નથી, પર્સનલી હું નથી ખાતો બહુ ચોકલેટ, બરાબર, બહુ ઓછી, બહુ એટલે બહુ ઓછી, બરાબર. એ નથી રહેતો, જો હજી મેં સ્ટાર્ટ જ કર્યું હતું, એને પૂરું કરી દીધું, જો છે એન્ડ આવી ગયો. સારું વાંધો નહીં, ચાલો પી લો નહીં, રાતે બીજું હું હોય. ચોકલેટમાં તો આપણો મેળ ના હોય, કિચુભાઈને બહુ ભાવે, આપણે પી ખાતા ના હોય એટલે પીતા ના હોય એટલે હું, મને ઓરિયો શેક હોય તો વધારે ભાવે, સોરી ઓરિયો શેક નહીં, હું કેળા ખાયલો એટલે હું છે થોડું વગાડવામાં વાંધો ના આવે, પેટ ભરેલું હતું ઉપાધી નહીં. પછી આ પ્રોગ્રામ પતાવી નાસ્તો કરીશું, ચલો હવે પ્રોગ્રામમાં સીધા આપણે મળીએ. હવે અહીંયાથી નીકળીએ છીએ હોટલથી, અને બધો સામાન અમારો રેડી થઈ ગયો, મસ્ત કેળા કેળા ખાઈ લીધા. કિચુ હોય ને એટલે મને થોડીક શાંતિ હોય, સાચું વાત છે, કિચુ ફરજિયાત છે. કિચુને મુંબઈ બહુ મિસ કર્યો, તમે બધા મિસ કર્યો છે કે નહીં મુંબઈમાં? એટલે કિચુ આવી જાય ને તો મારે અડધું હળવું થઈ જાય બધું, આ બધાની ઉપાધિ છે, આ બધાને ઉઠાડવા, આ ભાઈને જગાડવા, જમાડવાની ઉપાધિ, બધી કિચુ છે ને, ગમે એ ગામમાં, ગામ નહીં ગમે કન્ટ્રીમાં, ગમે સ્ટેટમાં કિચુ હોય ને એટલે પૂરું થઈ ગયું. એને તમે ગમે ત્યાં મોકલી દો ને, તમે જે વસ્તુ મંગાવવાની મળી જાય એની પાસે, એ પણ કિચુ છે. એટલે કિચુને મુંબઈના, મુંબઈમાં બહુ મિસ કર્યો અમે, હાલો હવે અમે નીચે જઈએ છીએ અને ગાડીમાં બેસીને પ્રોગ્રામ માટે જઈએ.
ચાવી આપી દઈએ આપણે આ યર માં લાસ્ટ ડે તમે અહીંયા રહ્યા અને હવે ન્યુ યર અહીંયા જ કરો. નવો અહીંયા છે બરાબર. આપણે એડવાન્સ નવો પ્રોગ્રામ હશે એડવાન્સ મેં કીધું. ઓકે સેમ ટુ યુ માય બ્રો. ચાલો મળીએ જેવા તો યાર માં જતી જો નવો બની જશે. હાલ જવા બાય બાય. મિત્રો હોટલ માંથી નીકળી ગયા છીએ આપણે અને હવે ગાડી પાસે આવી ગયો છે. અને ગાડી આજ ક્લીન નથી થઈ એનું કારણ છે બહુ બધા થાકી ગયા હતા એટલે ગાડીમાં હું કપડું નથી ભરવાનું. ગાડી થોડીક ગંદી ભરી છે. ચાલો બધા સામાન ગોઠવી દઈએ. સામાન ગોઠવી દઈએ એટલે નીકળીએ. અમે લોકો બધા ગાડીમાં બેઠી ગયા છીએ અત્યારે અને હવે જાય છે પ્રોગ્રામમાં. ના પાડી જયરાજભાઈને કે લેટ થઈ ગયું છે ગાડી સાફ અત્યારે નથી કરવી તો ધરાડ ગાડી એને સાફ કરી બોલો. એ કે ના યાર ના ગમે બરાબર. એક નંબર ગાડી ચોખ્ખી કરી નાખી અત્યારે અને હવે સીધા પ્રોગ્રામમાં જાય છે લોકેશન પર અહીંયાથી. બાકી તો આપ જોવો છો સુરત તો સુરત છે. સુરતની વાત આખી અલગ છે. તો આપણે વિશ્વાસ નથી આવતો કે આખું વર્ષ વહી ગયું 2023 યાર. અને 2023 મારા માટે બહુ મસ્ત બહુ વ્યવસ્થિત ઘણું બધું શીખવા મળ્યું અને બહુ આ વર્ષમાં મને મજા આવી આનંદ આવ્યો. આશા રાખું છું ભગવાન માતાજી પાસે કે 2024 આના કરતાં પણ ખૂબ સરસ જાય. અને માતાજીને દિલથી એક મારા માટે પ્રાર્થના કરું છું કે માં હું જે મહેનત કરું એનું મને ફળ અચૂક મળે એવી માતાજી પાસે દિલથી પ્રાર્થના કરું છું. અને બીજું આ જો આ આ આમ આ છે ને આ નેપકિન અલ્પાબેનના ભાઈ આપ્યો. એમની ગાડીમાં બે હતા અને ગમ્યું તો મેં ભાઈ નેપકિન ક્યાંથી લીધું સારું છે. એ કે બે છે તું એક રાખ એક મેં રાખ્યું મારા માટે મસ્ત છો સોફ્ટ સોફ્ટ. અત્યારે પ્રોગ્રામ લોકેશન આવી ગયું છે. એક જ કિલોમીટર પ્રોગ્રામ લોકેશન થયું છે. હવે બસ મારા ખ્યાલથી આ રોડ પર જ પ્રોગ્રામ છે. બધા એવું કહે છે ખૂબ સારું આયોજન છે અને ખૂબ મસ્ત આયોજન છે. હું પણ જો અને તમને બતાવું હાલો. જગત જનની માં ખોડિયાર અને માતૃભૂમિનો પ્રતીક એવો ભવ્ય અને દિવ્ય ખોડલધામ આજે યુવા પાટીદાર સમાજના સંગઠન અને આત્મગૌરવનું સાક્ષી છે.
એટલે એ ભગવતી ગેલ ને યાદ કરું ત્યારે અમને કે મામી તમે 7 સાલો ફાયદો કઈ જ નથી પટાંગણ ખાલી થઈ ગયો પ્રોગ્રામમાં ખૂબ મજા આવી, ખૂબ આનંદ કર્યો અને હું તો એમ કહું મારા ભાગ્યને ખૂબ ધન્ય અનુભવું છું. મારી રીતે એમ કહું તો મારા માટે ખૂબ મોટો દિવસ કહેવાય કે મારા વર્ષની શરૂઆત બેનના પ્રોગ્રામથી થઈ. ખૂબ મજા આવી મને બેન આપના તરફથી બધા યુટ્યુબના સબસ્ક્રાઈબર શું કહેવા માગું છું. 2023નો અમારો છેલ્લો પ્રોગ્રામ હતો. આ વર્ષ પણ અમારે સારું રહ્યું અને 2024નું વર્ષ પણ
અમારા માટે તો સારું રહેશે જ, પણ તમારા બધા માટે પણ સારું રહે. ઉમેશભાઈ અમે સાથે તો કામ કરવાના છીએ 2024માં, પણ 2024નું વર્ષ આપ બધા માટે સારું રહે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે બધાને હેપી ન્યુ યર. હેપી ન્યુ યર. બધો નાસ્તો હતો, થમ્સઅપ હતી, પાણી હતી, બધું હતું. આ ગ્લાસ નતા, આ ગ્લાસ ની કિંમત તમને અત્યારે થઈ છે. આ ગ્લાસ છે ને ગાડીમાં ગયા હતા મહેન્દ્રભાઈ, નથી કહેતા હેમ્બ્રો છો. કીચુભાઈ મારા માટે પેલો કોકો ચોકલેટ લઈ આવ્યા હતા, એ મજા આવી. હવે આ બ્લોગ આપણે જોઈને મજા આવે તો ચેનલને લાઈક શેર. મળીએ છે નેક્સ્ટ બ્લોગ માં, ત્યાં સુધી બધાને જય ગુજરાત. હર હર મહાદેવ. અને ઘૂઘરા પણ આપ્યા છે. તો મિત્રો, વ્લોગનું એન્ડિંગ ક્યારનું કરી દીધું છે આપણે, અને અત્યારે વાગે છે 1:00, અને અમે લીંબડી ક્રોસ કરી અને હાઈવે રોડ ઉપર જતા. વિશાલભાઈએ છે ને એક નાનું કાચબાનું બચ્ચું જોયું છે. આ જયરાજભાઈની બેની નજર પડી છે. આપણે કાચબાને અત્યારે રોડ ઉપર છે. એક મિનિટ. આ કાચબો રોડ ઉપર, આ પાણીનો કાચબો છે બરાબર. રૂમાલ રૂમાલ લઈ લો વિશાલ, રૂમાલ લઈ લો તમારો. આપણે છે ને આને અત્યારે વિશાલભાઈને રૂમાલમાં આપી દીધો છે મેં, અને હવે આપણે છે ને એને આવી જાઓ ગાડીમાં લઈ લો, ગાડીમાં લઈ લો ને. આ કાચબાને આપણે વિશાળ પાણીવાળી જગ્યા આવે ને ત્યાં એને રાખી દેશું. આ તડકાનો આપ જુઓ છો કે બહુ સુકાઈ ગયો છે. આ પાણીનો કાચબો છે. રોડ ઉપર કોઈ કારવાળો અથવા કોઈ ટ્રકવાળો એને કચડી નાખે તેને પીચી નાખે બરાબર. આ એક ન્યુ યરના પહેલા દિવસે અમારા માટે એક સેવાનું કામ હાથમાં આવ્યું છે. અને આ કાચબાને આમ જોઈએ ને તો માતાજી ભગવાનીએ અમારી નજરમાં એ માટે મૂક્યું કે એનું જીવન લાંબુ છે બહુ, એટલે એને અમે પાણીમાં મૂકવા જવાના છીએ. તો તમને પણ ક્યાંય આવી રીતે કોઈ પણ જીવ, કોઈ પણ એટલે કોઈ પણ જીવ કે જેની તમે તમારા હાથેથી મદદ કરી શકો અને એને એના વ્યવસ્થિત ઠેકાણે મૂકી શકો, આવું કોઈ પણ જીવ તમને રોડ પર રખડતું દેખાય તો પ્લીઝ એની મદદ કરજો. એ ઉપરવાળો એની નોંધ લેશે, કોઈ માણસ લઈએ કે ના લઈએ, પણ એની ઉપરવાળો ખરેખર નોંધ લઈએ છે, પાકી વાત છે. એટલે હું તો આજના દિવસે દિલથી આનંદ થયો કે એ આ સેવાનું કાર્ય અમારા હાથમાં આવ્યું. જો આપ એને જો કાચબાને જો બતાવું તમને બરાબર. એટલે આને આપણે ચાલો હમણાં પાણીમાં વિસર્જન કરીએ, એ પણ તમને બતાવું હમણાં પાણીમાં એને મૂકી દેશું. આપણે વિશાળ પાણીની જગ્યા આવે ને ત્યાં જ મૂકવું હશે. તડકામાં ઉકાઈ ગયો છો જો. આપણે બતાવું એને વ્યવસ્થિત. ક્યાંક પાણી આવે ને એની રાહ જોઈએ છે અમે. પાણી આવે ને પછી એને ક્યાંક જો આનું નાગનું બચ્ચું એને એવી વાત છે. નખ તો જો લાગે છે ને વ્યવસ્થિત, કમ્પ્લીટ નખ લાગે છે ભાઈ. ઓહો હો, રૂમાલમાં જતો નખ લાગે ભાઈ. હાય હાય. અને છે ને પાણીની રાહ જોઈએ છે, પાણી આવે ને એટલે અમે આને વ્યવસ્થિત પાણીમાં મૂકવાનું. કંઈક વ્યવસ્થિત મોટું પાણીનું કંઈક હું આવે ને ક્યાંક કેનાલ કે નદી કે કાંઈ પણ આવે ને તો ત્યાં અમારી મૂકવાની આની ઈચ્છા છે. ઓકે ઓકે ભાઈ. તો મિત્રો હવે આને અમે પાણીમાં રાખવા જઈએ છીએ. મસ્ત એક પાણીનું શું કહેવાય, આમ તળાવ જેવું દેખાય છે. એટલામાં રાજકોટ હાઈવે ઉપર નથી ક્યાંય તો અહીંયા દેખવું છે. બહુ વિશાળ છે, આપણે બતાવું. એટલે આને હમણાં
પાણીમાં રાખી દે. જો અહીંયા છે ને મસ્ત અમે જઈએ છીએ આગળ જોઈએ. કઈ નાનાભાઈને હાથમાં રાખ્યો છે કાચબાને અને કીચુભાઈને. આમ જો કેવી રીતે છે ને અમે જઈએ છીએ ને એ ખાલી જો આમ જો લોકેશન આ બધું. અને આ ઉઘાડા પગે આવી ગયો છે ઉતાવળમાં એવું થયું છે. ધીરે ધીરે ઉતરજો થોડુંક લું છે લપસાઈ જવું છે અહીંયાથી. કાનભાઈ ધીરે ધીરે. તો ફાઇનલી અમે જો આ પાણી પાસે પહોંચી ગયા છીએ બધા. અને આવો આવો કાનભાઈ અંદર. મજા આવે છે અંદરથી શાંતિ શાંતિ મળે એવું છે. અને અહીંયા મારા ખ્યાલથી કાચબા બાપુ રેડી થઈ જવાના. જો લાવો કાચબાને ક્યાં. હાલો ભાઈ સોરી હો કાચબા બાપુ. એનું કારણ છે કે તમારે આટલો ઘડી અમારાથી પાણી વગરના રહ્યા તમે. તો હવે આપણે આ કાચબાને રાખી દઈએ છીએ ફાઇનલી અંદર. બોલો શંકર ભગવાન હર મહાદેવ. એને મજા આવી ગઈ છે શાંતિ. તો ફાઇનલી અમે એને પાણીમાં રાખી દીધો છે અને વહી ગયો છે. સારું તો અહીંયા એને મસ્ત મજા આવી જવાની છે અંદર. મજા આવી. અરે આનંદ એવો આનંદ ફૂલ આનંદ. હે અંદર દિલ ને સુકૂન મળ્યું ને. સુકૂન દિલ કો સુકૂન મિલા સુકૂન મિલા. આવું આવું ગમી નહીં હોય તો આપ પણ કરજો મારા માટે કરજો. જે મને પ્રેમ કરે છે જે મને ચાહે છે એને ખાસ નમ્ર આમ દિલથી અપીલ કરું છું વિનંતી કરું છું કે આપને ક્યાંય પણ આવી રીતે જીવ રખડતા રઝળતા મળે તો એને પ્લીઝ એના ઠેકાણે મૂકજો. મજા આવશે. બિગ થેન્ક યુ ફોર બીંગ હિયર. બહુત બહુત ધન્યવાદ.